વાઘોડિયા નગરમાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજ સમસ્ત વાઘોડિયા ગામ દ્વારા આયોજિત ભગવાન જગન્નાથજીની રથયાત્રા. આ રથયાત્રા વાઘોડિયાના વાઘનાથ મહાદેવ મંદિરથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ રથયાત્રા દરમિયાન વાઘોડિયા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નગરમાં ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. વાઘોડિયાના દ્વારકાધીશ મંદિરે સહેલી પરિવાર તરફથી ભગવાન જગન્નાથજીનું મોસાળું ભરવામાં આવ્યું હતું. અષાઢી બીજના પાવન પર્વે દેશભરમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળે છે, ત્યારે વાઘોડિયામાં પણ ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળી હતી. વાઘોડિયાના વિવિધ રાજમાર્ગો પર ભક્તિમય માહોલ સર્જાયો હતો. આ રથયાત્રામાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન જગન્નાથજીની આરતી ઉતારી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા. આજે વાઘોડિયા નગર ખાતે અષાઢી બીજના પાવન દિવસમાં ભાઈ બહેન સાથે જગન્નાથ પ્રભુ વાઘોડિયા નગરની યાત્રાએ તમામ ભક્તોને દર્શન આપવા નીકળ્યા છે, ત્યારે વાઘોડિયાના તમામ નગરજનો આજે આ રથયાત્રાની અંદર ભગવાન જગન્નાથ પ્રભુએ દરેક હરિભક્તોને દર્શન આપી, આશીર્વાદ આપી, તમામના દુઃખ દૂર કરવાનો સૌને આશીર્વાદ મળ્યા છે. ત્યારે આજે આ વાઘોડિયાની નગરોને રથયાત્રાનું 8મું વર્ષ છે. આ 8મા વર્ષની અંદર તમામ વાઘોડિયાના નગરજનો ગામે ગામથી આજુબાજુથી લોકો ભેગા મળીને આજે ભવ્ય જગન્નાથ પ્રભુની રથયાત્રા કાઢવામાં આવી. આ રથયાત્રાની અંદર મેં ભગવાનની આરતી ઉતારી, દર્શન કરી, પૂજા કરીને વાઘોડિયા નગરજનો અને તમામ દેશના લોકોનું જગન્નાથ પ્રભુ કલ્યાણ કરે. અમારા વાઘોડિયા વિધાનસભાની ઉપર કે આખા દેશ ઉપર કોઈ પણ પ્રકારનું કષ્ટ ના આવે, તમામના દુઃખ દર્દ દૂર કરે એવી આજના દિવસે જગન્નાથ પ્રભુને પ્રાર્થના કરું છું. અમારા વાઘોડિયાના નગરજનો ખૂબ મોટી સંખ્યામાં આજે હાજર રહીને જગન્નાથ પ્રભુનો રથ ખેંચીને તમામ લોકોએ જગન્નાથ પ્રભુના આશીર્વાદ મેળવ્યા. ભગવાનના આશીર્વાદથી દુઃખ દર્દ દૂર થાય છે અને આજે ભગવાન જાતે નગરમાં નીકળીને તમામ ભક્તોને દર્શન આપીને આશીર્વાદ આપવા આ એક ખૂબ જ ધાર્મિક અને ખૂબ ઉષ્માભેર વાઘોડિયા નગરજનોએ આજે રથયાત્રા ઉજવી છે અને આપના માધ્યમથી દરેકને અષાઢી બીજની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય જગન્નાથ. જય